જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગની અંદર ષોડશ ગ્રંથમાંનો બીજો ગ્રંથ બાલબોધ. તો વૈષ્ણવો, બાલબોધ છે એમાં શ્રી મહાપ્રભુજી શું કહી રહ્યા છે, શાના માટે આ ગ્રંથ કહ્યો છે, એ વૈષ્ણવો આપણે જોવાના છીએ. તો ષોડશ ગ્રંથમાંનો બાલબોધ ગ્રંથ, એમના પર વૈષ્ણવો આપણું આખો આ સત્સંગ સત્ર રહેશે, જેમાં રોજે રોજ વૈષ્ણવો આપણે 15 મિનિટનો વૈષ્ણવો સત્સંગ લેતા જશું અને બાલબોધને સમજશું. આજે પ્રથમ દિવસે આપણે બાલબોધના માત્ર ને માત્ર શ્લોકનું ભાષાંતર જોઈશું. બીજા દિવસથી આપણે એમનું વિસ્તારથીને વૈષ્ણવ શ્રી મહાપ્રભુજી બાલબોધમાં શું કહી રહ્યા છે એ શ્લોકના વિસ્તારથીને વિવરણથીને આપણે સમજીશું. તો અવશ્ય વૈષ્ણવો પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહેજો, જેથી તમને શ્રી મહાપ્રભુજીના વૈષ્ણવો રચિત ગ્રંથોનો સત્સંગ છે એ અવિરતપણે પ્રાપ્ત થતો રહેશે. વૈષ્ણવો, તમને સત્સંગમાં આનંદ આવે, કોઈ સારી માહિતી, સચોટ માહિતી પ્રાપ્ત થાય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. તો વૈષ્ણવો, શ્રી વલ્લભના જયઘોષથીને આજે બાલબોધ ગ્રંથનો વૈષ્ણવ સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, કોઈ પણ સ્થળે પહોંચવા માટે તેની દિશા અને માર્ગ છે ને એ પહેલા જાણી લેવા જરૂરી છે, જેથી સમય અને શક્તિ ન વેડફાય. હવે પ્રવાસ એનાથી ને સુગમ અને સુખદ બને. જીવનું લક્ષ્ય છે શું? તો કે ભાઈ ભગવત પ્રાપ્તિ. તો આપણે માણસ છીએ, સંકલ્પ વિકલ્પની શક્તિવાળા છીએ, છતાંય એમાંય વૈષ્ણવો પાછા આપણે બધા તો પુષ્ટિ જીવ છીએ. તો બધા જે રસ્તે જાય તે રસ્તો આપણો નથી હો. પુષ્ટિ જીવીઓનો રસ્તો બધાય જતા હોય એવો નથી. તો વૈષ્ણવો, છતાં બીજા જે રસ્તે જાય છે તેમની માહિતી મેળવી લેવી સારી. કોઈ બીજા છે એ રસ્તે જતા હોય એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ, એમાં કોઈ વાંધો નથી, એ હારી મેળવી લઈએ. તો ધારો કે મારે અમદાવાદ જવું છે, તો મેં નક્કી કર્યું હોય કે મારે ટ્રેન દ્વારા જવું છે, તો બસ દ્વારા કઈ રીતે, કેટલા ખર્ચામાં, કેટલા સમયમાં પહોંચાય છે, કેવી રીતે પહોંચાય છે, ન્યા શું અગવડતાઓ પડે, ન્યા શું સગવડતા છે, બધું જાણી લઈએ. હવે વિમાન દ્વારા જઈએ તો એમાં શું શું થાય છે એ બધી જ માહિતી મેળવી લેવી જોઈએ. બરાબર? બીજા જે રસ્તે જતા હોય એ પણ માહિતી મેળવી લેવી જોઈએ, જેથી એ માર્ગ કેવો દુર્ગમ છે એની આપણને ખબર પડે અને એ રસ્તે જવાનો આપણને વિચાર સુદ્ધા ન આવે કે ભાઈ આપણે સારું થયું પહેલા જાણી લીધું છે કે એ માર્ગે આપણે નથી જવું, આપણે જે માર્ગ પકડ્યો છે ને બરાબર છે, એમ આપણને થઈ જાય અને પછી આપણે પકડેલા માર્ગ ઉપર આપણે આગળ વધી શકીએ. તો આ સમજાવવા માટે આ બાલબોધ ગ્રંથ છે. સમજ્યા વૈષ્ણવ? અને એટલા માટે આપણે બાલબોધ ગ્રંથ છે એમનો સત્સંગ હવે શરૂ કરીએ છીએ. તો આજે માત્ર ને માત્ર તેમના શ્લોકો અને એમનો અર્થ છે એ આપણે જોઈ લઈએ. નત્વા હરિમ સદાનંદમ સર્વ સિદ્ધાંત સંગ્રહમ બાલ પ્રબોધનાર્થાય વદામી સુવિનિશ્ચિતમ. એમ પહેલા શ્લોકમાં કહે છે કે ભાઈ સદા આનંદ સ્વરૂપ શ્રી હરિને નમન કરીએ. ધર્મનો નવો પ્રવેશ કરનારા એવા બાળકોને સારી રીતે જ્ઞાન થાય તે માટે સર્વ સિદ્ધાંતોનો સાર હું સારી રીતે સર્વ પ્રમાણોથી નિશ્ચયપૂર્વક કહું છું, એમ શ્રી મહાપ્રભુજી કહે છે. બીજા શ્લોકમાં શું કહે છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ બુદ્ધિમાન મનુષ્યોના 4 પુરુષાર્થો છે. તે જીવ અને ઈશ્વર દ્વારા 2 પ્રકારે વિચારાયા છે. ત્રીજા શ્લોકમાં કહે છે કે યજ્ઞ આદિ સાધ્ય અને તે કરવા માટે ઘી વગેરે સાધનોથી યુક્ત એવા ઈશ્વર વિચારિત પુરુષાર્થો તો વેદોમાં કહેલા છે. તેમજ ઈશ્વરની પ્રેરણાથી ઋષિઓએ એટલે કે જીવે વિચારેલા લૌકિક પુરુષાર્થો
સ્મૃતિઓમાં કહેલા છે. ત્યાર પછીના શ્લોકમાં, ચોથા શ્લોકમાં અને એ પછીના 4મો જે શ્લોક છે એમાં કહે છે કે પ્રથમના અલૌકિક પુરુષાર્થો એ તો વેદના આશ્રયે રહેલા છે. તેથી લૌકિક પુરુષાર્થો સારી રીતે સમજાય તે રીતે હું કહું છું. ત્રિવર્ગ ધર્મ, અર્થ અને કામને પ્રાપ્ત કરનારા ધર્મશાસ્ત્ર, નીતિશાસ્ત્ર અને કામશાસ્ત્ર અનુક્રમથી હોય તેમના વિશે કશું કહેતો નથી. એ પછી 5મા અને 6ઠા શ્લોકની અંદર શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે કે લૌકિક મોક્ષનું નિરૂપણ કરતા 4 શાસ્ત્રો છે. તેમાં અન્ય દ્વારા મળતો મોક્ષ અને પોતાનાથી જે મળતો મોક્ષ એવા 2 પ્રકાર કહ્યા છે. તેમાં એ દરેક માટે 2 શાસ્ત્રો છે. સ્વતઃ મોક્ષ વિશે ત્યાગ અત્યાગના ભેદથી સાંખ્ય શાસ્ત્ર અને યોગ શાસ્ત્ર નામના 2 શાસ્ત્રો કહેલા છે. સાંખ્ય શાસ્ત્રમાં અનાત્મ વસ્તુના ત્યાગ દ્વારા સ્વતઃ મોક્ષ કહેલો છે. 7મા શ્લોકમાં મહાપ્રભુજી કહે છે કે સાંખ્ય શાસ્ત્રના જ્ઞાન દ્વારા જ્યારે જીવાત્માની અહંતા મમતાનો નાશ થાય અને તે અહંકાર વિનાનો થાય છે ત્યારે તે જીવ પોતાના સ્વરૂપમાં આત્મજ્ઞાનમાં સ્થિતિ કરનારો થતા મુક્ત અથવા તો કૃતાર્થ થાય છે. 8મા શ્લોકમાં કહે છે કે સાંખ્ય શાસ્ત્રમાં કહેલા મોક્ષ સારું ઋષિઓએ ઘણી રીતે સ્વ આચરણથી કહેલી કોઈ પદ્ધતિઓ પુરાણોમાં પણ બતાવેલી છે અને તેમાં શેશ્વર એટલે ઈશ્વરનું સર્વ કરતાપણું માનનાર સાંખ્ય જ્ઞાનની એક સરખું જ ફળ મળે છે. 9મા શ્લોકમાં કહે છે કે અત્યાગથી મોક્ષ માટે યોગ માર્ગ કહેલો છે. એમાં મન વડે જ નિશ્ચયપૂર્વક ત્યાગ કરવો પડે છે અને યોગના યમ નિયમ વગેરે સાધનો અવશ્ય કરવા. એમ કરવાથી યોગ સિદ્ધ થતા જીવની મુક્તિ થાય છે. 10મા શ્લોકમાં કહે છે કે અન્ય દ્વારા મળેલો મોક્ષ પણ 2 પ્રકારનો છે. તે હું કહું છું કે બ્રહ્માજી બ્રાહ્મણપણાને પામેલા છે અને તેથી વેદાધ્યયન કરવાના હેતુથી તે સેવાય છે. બ્રહ્મા સૃષ્ટિના સર્જક હોવાથી તેમના કાર્ય વિરુદ્ધ એવો મોક્ષ આપતા નથી. અને 11મો અને 11.5મો શ્લોક છે એમાં એવું કહે છે કે આગળ કહેલા સર્વ પુરુષાર્થો બ્રહ્માજી દ્વારા સિદ્ધ થતા નથી. તેમણે મોક્ષ વિશે વૈખાનસ નામનું શાસ્ત્ર છે એ કહેલું છે અને તેથી મોક્ષ આપવા સારું શિવ અને વિષ્ણુ જગતનું હિત કરનારા છે. વસ્તુ માત્રની સ્થિતિ રક્ષા વિષ્ણુ કરે છે અને સંહાર નાશ છે એ શિવ કરે છે અને તે બંને પોતપોતાના શાસ્ત્રોના પ્રવર્તકો પણ છે. એ પછી 12મા શ્લોકમાં કહે છે કે આથી શિવ અને વિષ્ણુ રૂપે પરમાત્મા જ થયા છે. તેથી તેમને તે શાસ્ત્રમાં સર્વાત્મક રૂપે કહ્યા છે. ત્યાર પછીને 13મા અને 13.5મા શ્લોકમાં કહે છે કે શિવ અને વિષ્ણુનું નિર્દોષપણું અને પૂર્ણ ગુણપણું તેમના તે શાસ્ત્રોમાં બતાવેલું છે. કયું? તો કે ભાઈ શિવનું છે એ પાશુપત અને વિષ્ણુનું નારદ પાંચરાત્રમાં. તેથી શિવ અને વિષ્ણુ બંને ભોગ અને મોક્ષરૂપી ફળ આપવા માટે સમર્થ છે. છતાં પણ શિવ દ્વારા ભોગ અને વિષ્ણુ દ્વારા મોક્ષ મળે છે એવો નિર્ણય જોવા મળે છે. ત્યાર પછી 14મા શ્લોકમાં અને 15મા શ્લોકમાં શું કહે છે? 15.5મા શ્લોકમાં એ પણ જોઈએ. દુનિયામાં પણ માલિક પોતે જે ભોગવે છે તે કોઈ પણ વખતે બીજાને આપતા નથી. જેનું વૈષ્ણવ આપણે સેવન કરતા હોઈએ આપણે બીજાને આપતા નથી. જેનો ભોગ આપણે ભોગવતા હોઈએ એ બીજાને ના આપીએ. માલિક હોઈએ તો સેવકને ન આપીએ. તો પણ પોતાના અત્યંત પ્રિય ભક્તને શિવજી કોઈ વખત ચોક્કસ મોક્ષ અને વિષ્ણુ ભોગ આપે છે. જે દેવના સેવક બનવામાં આવે તેને તેમનો તે પ્રકારનો ફળ સિદ્ધિ થાય છે. પ્રત્યેક દેવ બંને ફળ આપવા માટે સાધનરૂપ છે, પરંતુ શિવજીને મોક્ષ આપવામાં અને વિષ્ણુને ભોગ આપવામાં અત્યંત પરિશ્રમ છે.
16મા અને 17મા શ્લોકમાં કહે છે કે જીવ માત્ર સ્વભાવથી દોષવાળા છે, તે દોષોને દૂર કરવા સારું હંમેશા શ્રવણ વગેરે નવધા ભક્તિ પ્રેમપૂર્વક કરવી. તેથી આ લોક અને પરલોક સંબંધી સર્વ કાર્યો ચોક્કસ સિદ્ધ થાય છે. મોક્ષ વિષ્ણુથી અને ભોગ શિવથીને સુલભ છે. 18મા શ્લોકની અંદર કહે છે કે સર્વ વસ્તુઓ આત્મા સહિત પ્રભુને સમર્પણ કરવાથી જીવને ચોક્કસ તદીયતા ભગવદીયતા થાય છે અને તદયતીના અભાવમાં પણ માત્ર પ્રભુનો આશ્રય રાખવો, જેથી સારી ગતિ પ્રાપ્ત થાય છે. 19મા શ્લોકની અંદર કહી રહ્યા છે કે શરણાગતિ અને તદીયતાને જાણવા સારું સ્વધર્મ વર્ણાશ્રમ ધર્મોનું તથા શ્રવણ આદિ ભક્તિ ધર્મોનું પાલન કરવું અને શરણાગતિના સાધનોનું યથાશક્ય સારી રીતે આચરણ કરવું, નહીં તો ભાર બેવડો થાય બમણો થાય છે. અને છેલ્લે 19 અને 19.5મો શ્લોક જે અહીંયા છે એમાં કહી રહ્યા છે કે આ પ્રમાણે સર્વ સિદ્ધાંતોનો સાર મેં તમને કહ્યું છે. એ જાણ્યા પછી ફરીથી કોઈ પણ પ્રકારનો સંદેહ અને ભ્રમ છે એ નહીં થાય. તો વૈષ્ણવોમાં બાલબોધની અંદર યોગ માર્ગ શું છે, જ્ઞાન માર્ગ શું છે અને આ ભક્તિ માર્ગ શું છે એ બધું જ તમને ખ્યાલ આવશે. તમે જે માર્ગ ઉપર જઈ રહ્યા છો એ યોગ્ય માર્ગ છે, તેમાં તમે આગળ વધી શકો એમ છો કે નહીં, એ બધું જ તમને વૈષ્ણવ આ બાલબોધ ગ્રંથથીને જાણવા મળશે. નવા આગંતુક એટલે કે નવા આવેલા પુષ્ટિ માર્ગીય કોઈ પણ બાળકો હશે એના માટે પણ વૈષ્ણવો આ બાલબોધ ખૂબ જ ઉપયોગી ગ્રંથ છે. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને વૈષ્ણવો સબસ્ક્રાઇબ કરી અમારા સાથે સત્સંગમાં સતત જોડાયેલા રહેજો. આવતીકાલે વૈષ્ણવો આ શ્લોકમાં શું કહી રહ્યા છે ઊંડાણથી આપણે જોઈશું. તો અવશ્ય વૈષ્ણવો જોડાયેલા રહેજો. વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. શ્રી વલ્લભાધીશ કી જય. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.